શું છે તો કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનો પહેલો લેક્ચર છે. એટલે પહેલાં બેઝિક માહિતી મેળવશું આપણે. કેવી રીતે તો કે ભાઈ પહેલાં તો વ્યાપક સ્વરૂપ વિશે વાત કરી. આમ તો તમે ભણી ગયા હતા ક્યારે તો કે 9માં દ્વિચલ સુરેખ સમીકરણ ભણી ગયા છો. એમાં ax વત્તા by વત્તા c બરાબર 0 એક જ હતો, પણ આ વખતે કેટલા છે તો કે 2 માં તો કે a1x b1y c1 ને 0. આ a1 b1 ને c1 એટલા માટે કે હવે 2 છે તો ખાલી એ કહેતા તો અલગ તો કરવા પડે. શું છે a1 તો કે x નો સહગુણક, b1 શું છે તો કે y નો સહગુણક અને c શું છે તો કે અચળ પદ. આવી રીતે બીજું સમીકરણ છે a2x વત્તા b2y વત્તા c2 બરાબર 0. એમાં a2 શું છે તો કે ભાઈ x નો સહગુણક છે, b2 છે એ y નો સહગુણક છે અને c2 છે એ શેનો તો કે અચળ પદ છે. હવે કંઈ સહગુણક નથી. શું છે તો કે કોઈ એક સંખ્યા હોય, મતલબ કે x અને y કોઈ ચલ સાથે કંઈ હોય નહીં, સાદું સિમ્પલ, એની સાથે કોઈ ચલ હોય નહીં, બરાબર 0. નાના માટે એક જનરલ શરત છે શું તો કે બંનેના જે સહગુણકો છે પેલા બે એના વર્ગોનો સરવાળો 0 ન હોવો જોઈએ. એટલે કદાચ 0 થાય તો ક્યારે થાય તો કે આ બે 0 હોય ને તો જ થાય, અને આ બે 0 હોય તો x ને y તો વધે નહીં, તો ભાઈ ક્યાં વાત જ સમીકરણની. હવે એના ઉદાહરણ લઈ લઈએ. ઉદાહરણ 1 મતલબ કે ભાઈ બે તમને સમીકરણ આપેલા છે. પેલું 3x - 4y + 7 બરાબર 0 અને 9x - 3y બરાબર 10. કદાચ આને વ્યાપક સ્વરૂપમાં ફેરવવું હોય, વ્યાપક સ્વરૂપ એટલે શું બરાબર બધી એક બાજુ હોય છે, બરાબર શું થવું જોઈએ તો કે 0. આ 10 છે એ બરોબર નથી લાગતો તમને, મતલબ કે આ બાજુ છે તો સામે મોકલી દો તો આ બાજુ પ્લસ છે, સામે જઈએ તો માઇનસ, અને બરાબર શું કરી નાખવાનું. પહેલાં શું કરવું પડે તો કે મૂળ આ બાબતમાં ફેરવવા પડે, નહીંતર આપણું કામ ન થાય એમ. દાખલા કે તમને બીજું એક આવી રીતે આપ્યું હોય x/2 y/3 બરાબર 10/6. થોડુંક ગણતરી આપણે કરવી હશે આગળ ત્યારે થોડું ઘણું એને શું કરવું પડશે તો કે વ્યવસ્થિત કરવું પડે, મતલબ કે આ છેદમાં હોય એ નીકળી જવા જોઈએ, પણ એ હમણાં ન નીકળે એના માટે શું કરવું પડે તો કે ચોકડી ગુણાકાર કરવો પડે. કઈ રીતે તો કે 3 × x એટલે 3x, 2 × y એટલે 2y અને 3 દુ 6 બરાબર શું છે તો કે 10/6. આ છેદમાં જે આ બાજુ જશે તો અંશ માહિતી હું પૂછી નાખું એટલે અહીંયા ગુણાકારમાં જાય. આ 6 વયા ગયા એટલે શું વધશે તો કે 3x + 2y બરાબર 10. અને હજી આને આમ સામે લઈ જવું હોય તો આ પ્લસ છે, સામે જઈએ તો માઇનસ બરાબર. ફાઇનલી સ્વરૂપ વ્યાપક સ્વરૂપ આને કહેવાય. હવે આપણે ઉકેલ તો તમે 9માં મેળવ્યા હતા ઘણા બધાના કે y બરાબર કે x બરાબર એક સમીકરણ કરી નાખતા આપણે. પછી શું કરતા તો કે એકની કિંમત મૂકીને સામે ગણતરી કરીને બીજી કિંમત મળી ગઈ. પણ ઉકેલનો અર્થ શું તો કે ભાઈ ઉકેલનો સાદો અર્થ છે તો કે જે ચલ હોય x હોય, આ તો x y ની વાત છે, x y હોય, mn હોય, ab હોય, st હોય, જે હોય એ ટૂંકમાં ચલ જે હોય ટૂંકમાં જેની કિંમત આપણે ન ખબર હોય એને શું કહેવાય તો કે ચલ. તો x y જે ચલ છે એની એવી કિંમતો કદાચ આ બે સમીકરણનો જે ઉકેલ હોય x ને y, સપોઝ તમે માની લો કે x ની કિંમત છે એ 2 આપી છે અને y ની કિંમત છે એ આપણે 1, ઉકેલની વાત છે ધારી લ્યો. તો x ની જગ્યાએ 2 મૂકો અને y ની જગ્યાએ તમે 1 મૂકો, આની ગણતરી કરો ને બરાબર 0 આવી જાય તો શું કહેવાનું તો કે ઉકેલ છે. અને ન આવતું હોય તો ના પાડી દેવાનું ભાઈ ઉકેલ નથી. એ રીતે આમાં જો આમાં થાય તો આમાંય થાય તો જ બેનો ઉકેલ થાય, નહીંતર ના હોય. એક નો થાય ને બીજા નો થાય એવું નહીં, બરાબર છે. ઉકેલ હોય તો બેયનો હોય, ન હોય તો એકેયનો ના હોય. ઉકેલ મેળવવા માટેની શરતો જો બે ફરજિયાત તો છે નહીં બધું કે ભાઈ ઉકેલ મળે ને મળે, તો ઉકેલ કદાચ આપણે જોતો હોય તો મળશે નહીં મળે કે ભાઈ અનન્ય એટલે શું તો કે એક અને માત્ર એક, વન એન્ડ ઓનલી વન મેન આર્મી એના જેવું. એક અને માત્ર એક જ ઉકેલ એટલે કે x ને y ની એક જ એવી કિંમત મળે, બીજી કોઈ એમાં આ કેમ x બરાબર 2 ને y બરાબર 1 હવે તમે એમ કહો છે x બરાબર 3 અને y બરાબર 2 એવી હજી એક કિંમત છે કે જ્યાં બે ના પદ બેનું સમાધાન કરે એવું ન હોય. અનન્ય ઉકેલ હોય એમાં એવું ન હોય. આમ તો અનન્ય ઉકેલ એટલે જ એવું કે એક અને માત્ર એક જ ઉકેલ. એના માટે શું તો કે સહગુણકો ઉપરથી ખબર પડે આપણે એના તો કે x ના અને y ના બેનો ભાગાકાર કરવાનો. પહેલા x ના સહગુણકનો ભાગાકાર કરવાનો, પછી y ના સહગુણકનો ભાગાકાર કરવાનો, અને જો એનો તફાવત એનો ભાગાકાર છે બરાબર ન આવે તો અનન્ય ઉકેલ મળે. શું થાય તો અનન્ય ઉકેલ મળે, અને કદાચ મળી જાય તો ઉકેલ ન મળે. આ ઊંધું છે. એટલે કે જો બે છે સમાન થઈ જાય
તો આનો એક પણ ઉકેલ શક્ય હોય નહીં. પણ એની સામે શું હોવું જોઈએ? I0 I બરાબર છે એ સામે એ C1/C2 છે એ ન થવા જોઈએ. જો થઈ જાય તો અનંત આ ઉકેલ છે એ ન મળે એની જગ્યાએ શું થઈ જાય? તો કે અનંત ઉકેલ મળે. એટલે કે A1/A2 આના જેવું છે. જો B1/B2 અને ઓમાં શું હતું? તો કે બરાબર નહોતા, આમાં બરાબર છે C1/C2. આવું થઈ જાય તો શું થઈ જાય? તો કે અનંત ઉકેલમાં, અનંત એટલે શું? કંઈ ગણી ન શકાય એવા, તમે એના જેવું. તો આવી રીતે શું થાય? તો કે અનન્ય ઉકેલ મળે, ઉકેલ ન મળે અને અનંત ઉકેલ મળે દ્વિચલ સુરેખ સમીકરણ. હવે આ ઉકેલ મેળવવા માટે આપણે કંઈક કરવું પડે. તો એના માટે આપણી પાસે રીત છે. ઉકેલ મેળવવાની રીત. પેલા લૂપની રીત, બરોબર છે. પછી આદેશની રીત, ત્રીજી છે એ ચોકડી ગુણાકારની રીત, અને છેલ્લે છે એ આલેખની રીત. આ 4 રીત છે. આ ચારેય રીતે તમે શું કરી શકો? કોઈ પણ બે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ હોય એનો ઉકેલ મેળવી શકો. અને એ ઉકેલ મેળવવા માટે પહેલાં જે આપણે લોપની રીત છે એ કેવી હોય, અથવા તેના મુદ્દા શું છે ભાઈ, કેવી રીતે કરી શકાય, એનો ઉપયોગ કેમ કરવો, અથવા તો કે ભાઈ લોપની રીતમાં શું હોય એના માટેની આપણે ચર્ચા કરીએ. બરોબર છે. પહેલો મુદ્દો શું છે? તો કે એક ઉદાહરણ ભેગું જ લેતા જઈએ તો જ x + y = 5 અને 2x - 3y = -10 નો તમારે ઉકેલ મેળવવાનો છે. પહેલાં તો આપણી પાસે શું છે? તો કે બે સમીકરણ છે. બેને કોઈ નામ આપી દેવાનું. આ સમીકરણ 1, આ સમીકરણ 2. બરોબર છે. હવે લોપની રીતે ઉકેલ મેળવવો હોય તો પહેલી શરત શું છે? તો કે ભાઈ x અથવા y ના સહગુણકો સમાન કરવા. સહગુણકો એટલે તમને ખબર છે, x ની હારે જે કે y ની હારે જે ગુણાયેલા હોય એને સહગુણકો કહેવાય. બરોબર છે. તો આ x છે, બરોબર. અહીંયા કાંઈ નથી એટલે 1 હોય, અહીં કાંઈ નથી એટલે શું હોય? 1 હોય. બરોબર છે. તો x નો સહગુણક 1 છે ને આ x નો સહગુણક શું છે? તો કે બે સરખા કરવાની વાત છે. જો સહગુણકો સરખા કરવા માટે આપણે શું કરશું? તો કે સહગુણકો સરખા કરવા માટે આપણે જેના કરવા હોય જોઈ લેશું સામે શું છે. બરોબર. એ પ્રમાણે આપણે શું કરશું? તો કે કોઈ સંખ્યા વડે ગુણાવશું સમીકરણને. પણ ગુણાવવાનું કેવી રીતે? તો કે બધાને ગુણાવી દેવાના. મતલબ જે સમીકરણને ગુણાવતા પહેલું કે બીજું જે હોય કોઈ પણ એકને ગુણાવી શકીએ. બરોબર. કદાચ આપણી ગણતરી હોય ને આમાં કે ભાઈ x ને સરખા કરવા છે તો અહીંયા 2 છે ને અહીંયા 2 નથી, બસ ફેર એટલો જ છે. શું કરવાનું? 2 વડે ગુણાવી નાખો. લખવાનું કે સમીકરણ 1 × 2. વાત પૂરી. બરોબર છે. આને 2 વડે ગુણાવો તો 2 × x 2x, અહીંયા કરાવો તો 2 × y 2y, અને 2 × 5 એટલે 10, અને આ 2x - 3y = -10. બરોબર છે. આ બે સમીકરણ લખ્યા. હવે બીજો મુદ્દો શું છે? તો કે ભાઈ સમાન સહગુણક ધરાવતા પદની નિશાની વિરુદ્ધ કરવી. જો હવે આમાં કોણ સમાન પદ ધરાવે છે? તો કે x, 2x ને 2x છે નિશાની વિરુદ્ધ i+. જો ભાઈ ન હોય એનું કરવાનું હોય. દાખલા કે આમાં બે પ્લસ છે તો નિશાની વિરુદ્ધ કરવા માટે શું કરવું પડે? બદલાવી પડે. આમાં એમ જ એકની કરો બધાની કરવાનું. આ માઇનસ પ્લસ હતો એટલે આ માઇનસ છે તો પ્લસ, અને માઇનસ છે તો પ્લસ. આ 2x માંથી 2x જાય 0. આ 3y અને આ 2y. બરાબર. યાદ રાખજો સમાન નિશાનીમાં સરવાળો થાય. 3y અને 2y ટોટલ કેટલા થઈ ગયા? 5y. i10 વત્તા અને i10 વત્તા. આ નહીં જોવાનું લાગેલું ફેરા છે, નિશાની બદલાવી છે તો ઉપયોગ કરવાનો જોઈએ એમાં. 10 અને 10 કેટલા થઈ જાય? 20. હવે જો આ 5 ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે 5 ચોક 20. તેથી y = 4. હવે બીજું શું? તો કે જે ચલની કિંમત મળે તેને કોઈ એક સમીકરણમાં મૂકી બીજો ચલ મેળવો. બરોબર છે.
એ જ આપણી પાસે y બરાબર 4 મળ્યા. હવે કોઈ પણ એકમાં મૂકી દે, પહેલું પડે ને એમાં લાંબુ લાંબુ ન કરે, બરોબર છે. ગણતરી કરો, x વત્તા y બરાબર 5 છે. ગુણાવેલું નહીં, સાદું હોય એમ એટલે લખવાનું કે સમીકરણ 1 માં y બરાબર x વત્તા y બરાબર 5, y બરાબર 4 મૂકી દો બરાબર 5. 4 સામે જઈએ તો માઇનસ હતી, 5 માઇનસ 4 તેથી y બરાબર સોરી x બરાબર 1. તેથી ઉકેલ શું કહેવાય? ઉકેલની લખવાની રીત હોય, x હોય લખવાના પહેલા x અને પછી y એટલે 4. અહીંયા x ના સહગુણકો શું હતા? તો કે 2 હતા અને 1 હતા. આપણે સરખા કર્યા, પણ મારી ઈચ્છા એમ થાય કે y ના કરું તો આપણે શું સવલત થાય? જો તો સમીકરણ 1 ને જ ગુણાવવાનું, પણ કેના વડે? તો કે 3 વડે, બરાબર છે. તો 3 વડે ગુણાવો તો શું થઈ જાય? 3x વત્તા 3y એટલે 5 તેરી 15. અને બીજું શું છે? તો કે 2x ઓછા 3y બરાબર -10. આમાં હેલું શું પડે? તો કે નિશાની ન બદલાવી પડે. આ વત્તા છે, આ ઓછા છે, તો 3 માં 3 જે 0 જ થાય, એટલે 3 ને 2 5x. અને આ 15 માંથી -10, નિશાની બદલાવીને એટલે ફેર નથી, 15 માં 10 જાય તો કેટલો બધે? 5. તેથી x બરાબર 5 ના છેદમાં 5, 5 1 5 કેન્સલ, x બરાબર. હવે તો કે સમીકરણ 1 માં કિંમત પાછી મૂકી દી, સમીકરણ 1 પરથી કે ભાઈ x વત્તા y બરાબર 5, x બરાબર 1 મૂકી દે તો y બરાબર 5, તેથી 5 બરાબર 5 ઓછા 1 તેથી y બરાબર 4. આ રીતે ઉકેલ મળે. કાંઈ અલગ રીતે હોય, બરોબર છે, આપણે અત્યારે સરળતાથી કામ થઈ જતું, હવે નહીં થાય, બરોબર છે. જોઈએ કેમ કે ભાઈ કદાચ તમને ઈચ્છા હોય કે y ના સહગુણકો સરખા કરીએ તો અહીંયા 4 ને કેના વડે ગુણાવો તો 3 થાય, ન હોય, બરોબર. 3 ને કેના વડે ગુણાવો તો 4 થાય, એ પણ ન હોય. તો શું કરવાનું? તો કે આડા વડે ગુણાવી દેવાના. એક સમીકરણ 1 છે, આ તો y ની વાત છે. y ને શું કરવા લીધા? કે પ્લસ ને માઇનસ છે, આપણે પતી જાય એમ, બરોબર છે. એટલે સમીકરણ 1 ને કેટલા વડે ગુણાવશું? 3. કેમ? અહીંયા y ની આગળ કેટલા છે? 3, બરોબર છે. અને સમીકરણ 2 ને કેટલા વડે ગુણાવશું? તો કે 4. શા માટે? કારણ કે અહીંયા y ની પાસે છે 4. આડા વડે કરી નાખવાનું, અલ્ટરનેટ કરી નાખવાનું. જોજો ગુણી તો જોવાનું, રાખવાનું, સાઈડમાં થોડુંક લખી નાખવાનું, મજા આવે. 3 તેરી 9x, 3 ચોક 12y, 11 તેરી 33. એવી રીતે અહીંયા, બરોબર. આને કેટલા વડે ગુણાવવાના હતા? 4 વડે. 4 દુ 8x, 4 તેરી -12y અને 5 ચોક -20, બરોબર. હજુ એક ફાયદો થશે, શું? તો કે 12y અને -12y કંઈ પ્રશ્નને ઉડી જાય, તો કે 17x. અને આ ગણતરી કરો તો -20 અને આ 33. 33 માં જઈએ તો કેટલા વધે? તો કે 13 વધે. તેથી x બરાબર શું આવે? 13 ના છેદમાં 17. હવે શું છે આપણી ગણતરી? તો કે ભાઈ આપણે શું કરીએ? તો કે કોઈ પણ એક બીજા સમીકરણમાંની કિંમત મૂકી દઈએ. કદાચ તમારી ઈચ્છા હોય કે સમીકરણ 1 માં મૂકી દઈએ, 1 માં 2 માં મૂકવું હોય તો આ રીતે કોઈ પણ ઉકેલ હોય લોકની રીતે આપણે કરવાનો હોય, મળી જાય.